नमस्कार विद्यार्थी मित्रों, स्वागत है तमारू आपणी सौनी सहियारी यूट्यूब चैनल में। तो विद्यार्थी मित्रों, एलआरडी भरती अंगे मोटी जाहेरात आई है। तारीख ज्यां छे तमे जोई रह्या छो 4/3/2020 नी। तो विद्यार्थी मित्रों, शुं छे नवी जाहेरात अने शुं छे मोटी अपडेट तेना विषे आज आपणे चर्चा करवाना छीए। तो विद्यार्थी मित्रों, तमे चेनल में नवा हो तो चेनल ने प्रथमवार विजिट करी रह्या हो तो चेनल ने सब्सक्राइब करजो अने बाजुमां आवती जे बेल आइकन छे तेना पर प्रेस करजो के जेथी करीने आवनारा समयनी कोई बी नोटिफिकेशन छे तमने मळ्या करे। साथे साथे विद्यार्थी मित्रों, इंग्लिश ग्रामर जो तमने अघरू लागतो होय तो तेने आपणे ट्रिक साथे मूकी रह्या छे, तो एनो पण तमे ચોક્કસથી લાભ લેશો। तो આજનો આપણો વિડીયો શું છે તેના વિશે તમારી સાથે વાત કરી લો। તો મહિલા દિવસથી મહિલા ઉમેદવારોને ઓર્ડર મળતા થઈ જશે। એલઆરડીમાં સુપર ન્યુમરરી જગ્યાઓ માટે 8 માર્ચ સુધીમાં નિમણૂક પ્રક્રિયા શરૂ થઈ જશે। 62.5નું મેરિટ ધરાવતા 5227 ઉમેદવારો માટે કાર્યવાહી પૂર્ણ। સત્યાગ્રહ છાવણી હવે ખાલી માલધારીઓ આંદોલન સમેટ્યું। હવે 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસે રવિવાર સુધીમાં લોકરક્ષક દળ એલઆરડીની ભરતીમાં સરકારે ઊભી કરેલી 5227 જેટલી સુપર ન્યુમરરી જગ્યાઓ પર મહિલા ઉમેદવારોની નિમણૂક સંદર્ભે આખરી યાદી તૈયાર કરવાની પ્રક્રિયા પૂર્ણ કરી દેવા ગૃહ વિભાગે ભરતી બોર્ડને આદેશ કર્યો છે, જેથી વિશ્વ મહિલા દિવસથી તમામ મહિલા ઉમેદવારોની નિમણૂક અંગે ઓર્ડર મળતા થઈ જશે। એલઆરડીની ભરતીમાં જીએડીના ઠરાવને રદ કરવાની માંગણી સાથે 2.5 મહિના સુધી ગાંધીનગરમાં આંદોલન ચાલ્યું હતું અને હાલ જે જીએડીનો જો 1 ઓગસ્ટ 2018નો ઠરાવ રદ કરી તમામ વર્ગમાં 62.5 ગુણાંકનું મેરિટ ધરાવતા તમામ મહિલા ઉમેદવારોને એલઆરડી માટે પસંદ કરવાનું નક્કી કર્યું હતું। આ નિર્ણય અમલ માટે સરકારે આંદોલન કરનાર મહિલા ઉમેદવારો પાસે 3 સપ્તાહનો સમય માંગ્યો હતો, જે 8મી માર્ચ પૂર્ણ થાય છે। આથી મહિલાઓ માટે ઊભી કરેલી નવી જગ્યાઓ માટે નવા મેરિટથી ભરતી પ્રક્રિયા તમામ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બોર્ડને કહેવાયું અને 8મી માર્ચ મહિલા દિવસથી મહિલા ઉમેદવારોને ઓર્ડર મળતા થઈ જશે તેવી વ્યવસ્થા પૂર્ણ કરવામાં આવશે। તો વિદ્યાર્થી મિત્રો, મહિલા ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહેવાય કે એમને જે છે એમની જે આંદોલન કર્યું હતું તો તેમને એમાં જે છે લાભ મળી ગયો છે। તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પુરુષ ઉમેદવારોનું શું, તો પુરુષ ઉમેદવારો પણ જો આવી રીતે કોઈ સરકારને જે છે રિક્વેસ્ટ કરે તો સરકાર છે તેમની માટે પણ જે છે કંઈક નવું લાવી શકે છે અને જગ્યા વધારી પણ શકે છે। કેવું મુશ્કેલ છે પણ કંઈક થઈ શકે છે કે જેથી કરીને જો આપણે જાગૃત હશું, જો વિદ્યાર્થીઓ જાગૃત હશે તો એમાં પણ જે છે એ કંઈક નવું આવી શકે છે। તો વિદ્યાર્થી મિત્રો, વધુમાં કાંઈ નહીં, અમે તમારી સાથે છીએ। કાંઈ પણ હોય તો જે છે તમે કમેન્ટ કરીને જણાવો, અમે 100% તમને જે છે તમને જે સેટિસ્ફેક્શન તમને મળે એ રીતનો અમે આન્સર આપશું। તો આજના વિડીયોમાં એટલું જ। જય હિન્દ, જય ભારત, વંદે માતરમ।